હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ તમે ક્યારે ના બનાવી હોય એવું એકદમ ટેસ્ટી કેપ્સિકમનું શાક બનાવવાની રેસીપી. કોઈ પણ પંજાબી શાકને ટક્કર મારે એવું આ શાક બનશે. તો તમે રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. કેપ્સિકમનું શાક બનાવવા માટે અહીંયા મેં કેપ્સિકમને ધોઈ આ રીતે મોટા મોટા પીસીસમાં કટ કરી લીધું છે. અહીંયા મેં 1.5 કેપ્સિકમનો યુઝ કર્યો છે. કેપ્સિકમની ક્વોન્ટિટી તમે વધુ ઓછી કરી શકો છો. કટ થઈ જાય ત્યારબાદ સાઈડમાં રાખીશું. ત્યારબાદ આપણે એક નાનું બાઉલ લઈશું. બાઉલમાં આપણે 2 ચમચી દહીં લેવાનું છે. દહીં બહુ ખાટું ન હોવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આપણે તેમાં 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આપણે ધાણા જીરુંને દહીંમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને આજની રેસીપી કેવી લાગે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમને રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. તો ધાણા જીરું પાવડર અહીંયા દહીં સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મિશ્રણને સાઈડમાં રાખીશું. હવે આપણે ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં આપણે 3 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડો મરીનો ભૂકો એડ કરીશું અને સાથે આપણે જે કેપ્સિકમ કટ કર્યા હતા એને પણ ઉમેરી હાઈ ફ્લેમ ઉપર 1 થી 1.5 મિનિટ સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. કેપ્સિકમ થોડા ક્રન્ચી રહેવા જોઈએ. સાથે આપણે થોડું મીઠું પણ ઉમેરીશું. બ્લેક પેપર પાવડર એટલે કે મરી અને મીઠું ઉમેરવાથી કેપ્સિકમ એકલા ખાશો તો પણ એકદમ ટેસ્ટી લાગશે. લગભગ 1 થી 1.5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેપ્સિકમ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે કેપ્સિકમને પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા બધા જ કેપ્સિકમ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. સાઈડમાં રાખી દઈશું. હવે એ જ પેનની અંદર જેટલું તેલ હતું એટલું ઇનફ છે. તેલ એકદમ ગરમ જ છે. તો આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. એ સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં એકદમ ઝીણી સમારી છે એ ઉમેરીશું અને 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ લસણની પેસ્ટ અને ડુંગળીને એકદમ સારી રીતે આપણે સાતળી લેવાની છે. તો લગભગ 1 મિનિટ સુધી સાતળશું. અહીંયા ડુંગળી ખાલી જસ્ટ ટ્રાન્સપરન્ટ થાય એટલે સુધી જ આપણે સાતળવાની છે. હવે આપણે 2 મીડિયમ સાઇઝના ટમાટરને મેં એકદમ ફાઇન ચોપ કર્યા છે એ ઉમેરી દઈશું. ટમેટાની ક્વોન્ટિટી તમે વધુ ઓછી કરી શકો છો અને ટમેટાની જગ્યાએ તમે ટમેટાની પ્યુરી પણ ઉમેરી શકો છો. ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરશું. ત્યારબાદ આપણે 1 મોટી ચમચી જેટલું બેસન ઉમેરીશું. બેસન ગ્રેવીમાં ઉમેરવાથી ગ્રેવી એકદમ ટેસ્ટી બને છે. સાથે એનું ટેક્સચર પણ એકદમ જ સરસ આવે છે. તો વધુ હું થોડો ઉમેરું છું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરશું. હવે બેસનને આપણે ડુંગળી અને ટમેટા સાથે એકદમ સારી રીતે કૂક કરવાનું છે. માટે આપણે ગેસની ફ્લેમ લો રાખી કવર કરી અને 1 મિનિટ સુધી કૂક કરી લઈશું. 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ગ્રેવી સતળાઈ ગઈ છે આપણી. હવે આપણે જે દહીં બનાવ્યું હતું ધાણા જીરું પાવડરવાળું એ દહીં આપણે એડ કરી દેવાનું છે અને ગ્રેવીમાં એકદમ સારી રીતે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે ગ્રેવીનો ખૂબ જ સરસ કલર આવી ગયો છે. ટેક્સચર પણ એકદમ પરફેક્ટ છે. તો આ ગ્રેવી આ રીતે બનાવશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે થોડુંક દહીં બચ્યું હતું બાઉલમાં એ પણ મેં એડ કરી દીધું છે અને સાથે સેમ બાઉલમાં આપણે 1/4 કપ જેટલું પાણી લઈ ગ્રેવીમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હવે આપણે ફરીથી કવર કરી તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈશું. તો લગભગ 2 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. તેલ છૂટું પડી ગયું છે. ખટાશને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ ઉમેરી મિક્સ કરશું. તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર વધુ ઓછી કરી શકો છો. હવે આપણે ગ્રેવી થોડી થીક છે માટે પાણી ઉમેરીશું. તો અહીંયા મેં વધુ 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને હવે આપણે જે કેપ્સિકમ ફ્રાય કર્યા હતા એ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. તમે કેપ્સિકમ સાથે બીજા કોઈ વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો. ડુંગળી તમારે ફ્રાય કરીને એડ કરવી હોય તો પણ કરી શકાય. પનીર એડ કરવું હોય તો પણ કરી શકાય. હવે ફરીથી આપણે કવર કરીને એક બોઇલ આવવા દઈશું. તો લગભગ 1 થી 1.5 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણું શાક ખૂબ જ સરસ બોઇલ થઈ ગયું છે. ઉપરથી થોડી કસૂરી મેથી હાથ વડે રબ કરીને ઉમેરીશું અને ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરી શાકને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે પણ એકવાર આ રીતે આ શાક ઘરે જરૂર બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. તો આ ગરમા ગરમ ટેસ્ટી શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું.
તમે આ શાકને રોટલી, પરાઠા, નાન સાથે સર્વ કરી શકો છો. બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.